Welcome to my new video lecture in PHP series. લાસ્ટ અને સૌથી પહેલા લેક્ચરની અંદર આપણે હાઉ ટુ રન સેમ્પલ પ્રોગ્રામ એ વિશે માહિતી મેળવી હતી અને શીખ્યા હતા અને PHPમાં કઈ રીતના આપણો સેમ્પલ પ્રોગ્રામ રન કરી શકાય એ શીખ્યા હતા. હવે આજના લેક્ચરની અંદર આપણે PHP વિશે વધારે માહિતગાર થઈશું. સૌથી પહેલા આ જે લેક્ચર છે એનો મેઇન કોન્સેપ્ટ આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ વેરિયેબલ એન્ડ ડેટા ટાઈપ. તો PHP is known as loosely type language. એનો મતલબ શું થાય? ધારો કે સી પ્રોગ્રામિંગ લેંગ્વેજ સાથે આપણે કમ્પેરિઝન કરીએ તો સી પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં વેરિયેબલ ડિક્લેર કરતા પહેલા એનો ડેટા ટાઈપ મેન્શન કરવો જરૂરી છે. ફોર એક્ઝામ્પલ કે જો આપણે સી લેંગ્વેજની વાત કરીએ તો બિફોર ડિક્લેરિંગ અ વેરિયેબલ નેમ્ડ સી યુ મસ્ટ હેવ ટુ ડિક્લેર ઇટ્સ ટાઈપ, એટલે કે એ સી ઇન્ટીજર પ્રકારનો ડેટા ટાઈપ છે અને હવે પછી તમે સી ની અંદર જે વેરિયેબલ સી છે એની અંદર ઇન્ટીજર વેલ્યુ જ સ્ટોર કરાવી શકો. એના સિવાય ધારો કે આપણે સી ની જગ્યા ઉપર નંબર વેરિયેબલ લઈએ તો હવે નંબર નામના વેરિયેબલની અંદર ઇન્ટીજર વેલ્યુ જ સ્ટોર થઈ શકે. જ્યારે ત્યારે તમે કોઈ એવો પ્રયત્ન કરશો કે એની અંદર 5 સ્ટ્રિંગ અથવા તો કેરેક્ટર એરે સ્ટોર કરાવવાનો પ્રયત્ન કરશો તો એ ઇલીગલ થશે. હવે કારણ કે નંબર એ ડેટા ટાઈપ ઇન્ટીજર છે તો એને સ્ટ્રિંગ અસાઇન કરી શકાય નહીં. અહીંયા PHP માં એવું નથી. આપણે નેક્સ્ટ સ્લાઇડની અંદર રૂલ્સ ફોર ડિક્લેરિંગ અ PHP વેરિયેબલ જોઈશું, પણ સમજી લો કે PHP ની અંદર દરેક વેરિયેબલ $સાઇન થી ફોલોડ કરવામાં આવશે અને જો હું નંબર વેરિયેબલ 5 ડિક્લેર કરું તો અત્યારે હાલ એનો ડેટા ટાઈપ ઇન્ટીજર હશે. સમ ટાઈમ લેટર જો હું વેરિયેબલ નંબર ઇઝ ઇક્વલ ટુ 5.0 અસાઇન કરું તો એ ડબલ થઈ જશે અથવા તો ફ્લોટ થઈ જશે. સમ ટાઈમ લેટર સેમ વેરિયેબલ્સ ની અંદર જો હું 5 એઝ અ સ્ટ્રિંગ તરીકે અસાઇન કરું તો એ સ્ટ્રિંગ વેરિયેબલ થઈ જશે. PHP માં આ રીતના સીધું સ્ટ્રિંગ અસાઇનમેન્ટ થઈ શકશે. સી લેંગ્વેજની જેમ strcpy કે કોન્કેટ ફંક્શનનો ઉપયોગ કરવાનો થતો નથી. એટલે PHP એ લૂઝલી ટાઈપ છે જેમાં વેરિયેબલની વેલ્યુ અસાઇન કરતા પહેલા એનો કયા ડેટા ટાઈપ છે એ ડિક્લેર કરવાની જરૂરિયાત નથી. ઇનફેક્ટ જે લાસ્ટ વેલ્યુ તમે વેરિયેબલની અસાઇન કરી હશે એના આધાર ઉપર આપણે એનો ડેટા ટાઈપ બનાવી શકીશું. આના માટે આપણી પાસે PHP ની અંદર બે ફંક્શન્સ છે જે આપણને યુઝફુલ થઈ શકે. ઇનફેક્ટ PHP ની અંદર 700 થી વધારે ઇનબિલ્ટ ફંક્શન છે જે એક એનો બીજો એડવાન્ટેજ છે. There are more than 700 inbuilt functions available in PHP, જેમાંના આપણે હાલ બે ફંક્શન્સ વિશે ચર્ચા કરવાના છીએ, get type અને set type. તો get type જે ફંક્શન છે એ છેલ્લે અસાઇન કરેલા વેરિયેબલનો ડેટા ટાઈપ કયો છે એ રિટર્ન કરશે અને સેટ ટાઈપ એ કાસ્ટિંગ માટે ઉપયોગ થશે કે ઇમ્પ્લિસિટ અથવા તો એક્સપ્લિસિટ અથવા તો તમારે કાસ્ટ એક પ્રકારના ડેટા ટાઈપનું બીજા ડેટા ટાઈપમાં કાસ્ટિંગ કરવું હોય તો એના માટે સેટ ટાઈપનો ઉપયોગ થશે. સો PHP ઇઝ નોન એઝ અ લૂઝલી ટાઈપ લેંગ્વેજ અને એને તમે અસાઇન કરેલી જે છેલ્લી વેલ્યુઝ છે એના આધાર ઉપર એ ડેટા ટાઈપ નક્કી કરશે. અહીંયા નંબરને 5 ઇન્ટીજર અસાઇન કર્યા પછી ફ્લોટ અસાઇન કરશો તો બીજી પ્રોગ્રામિંગ લેંગ્વેજની જેમ એરર આવતી નથી, પણ હવે પછી આ નંબર ડબલ અથવા તો ફ્લોટ કાઇન્ડનો વેરિયેબલ થઈ ગયો અને ત્યારબાદ 5 અસાઇન કરશો તો એ સ્ટ્રિંગ કાઇન્ડનો વેરિયેબલ
થઈ ગયો. તો હવે આપણે રૂલ્સ ફોર ક્રિએટિંગ અ વેરિયેબલ. So rules for creating variable. There are 5 rules. First, creating or declaring a variable. સૌથી પહેલો જે રૂલ્સ છે, each and every variable start with $sign. દરેકે દરેક વેરિયેબલમાં PHP ની અંદર every variable is followed by $sign. This is compulsory rules. Second, after the variable sign, $sign ને આપણે variable sign કહીશું. After the variable sign, you cannot start variable with number or digits. If you required, જો જરૂરિયાત હોય તો વેરિયેબલ સાઇન પછી ક્યાં તો અંડરસ્કોર અથવા એની આલ્ફાબેટ્સ તમે યુઝ કરી શકો, પણ વેરિયેબલ ડિજિટ્સથી સ્ટાર્ટ થતો હોવો જોઈએ નહીં. In PHP, variable are case sensitive. In PHP, variable are case sensitive. It means the variable age and variable age are two different variables. You can use alphabet A to Z uppercase, small alphabet A to Z, 0 to 9 in declaration of variable, and also underscore sign. No other alphabets are used, no other symbols are used for declaration of variable. White space even are not allowed to create a variable name. So these are the 5 or 6 rules we must have to follow while we are declaring or creating a variable. દરેકે દરેક વેરિયેબલ $sign થી સ્ટાર્ટ થશે. વેરિયેબલ નું ડિક્લેરેશનમાં $sign પછી સીધો ડિજિટ ન આવવો જોઈએ, આલ્ફાબેટ્સ અથવા તો અંડરસ્કોર જ હોવું જોઈએ. વેરિયેબલ કેસ સેન્સિટિવ છે, વાઇટ સ્પેસ અલાઉ કરશે નહીં. A to Z થી 0, 9 અને અંડરસ્કોર સિવાય બીજા કોઈ પણ સ્પેશિયલ સિમ્બલ્સનો વેરિયેબલ ડિક્લેરેશનમાં ઉપયોગ કરી શકીશું નહીં. તો આટલા રૂલ્સને યાદ કરીને આપણે વેરિયેબલ ડિક્લેર કરી શકાય. લેટ અસ ઇમ્પ્લિમેન્ટ ધ કોડ હિયર. ધીસ ઇઝ માય ફર્સ્ટ પ્રોગ્રામ અને હવે આની અંદર આપણે ફર્સ્ટ વેરિયેબલ ડિક્લેર કરીએ છીએ. ધારો કે હું નંબર નામનો વેરિયેબલ ડિક્લેર કરું. એની સાથે સાથે આપણે એ પણ જોઈ લઈએ કે હાઉ મેની કાઇન્ડ ઓફ ડેટા ટાઈપ્સ આર ધેર, કારણ કે આજનો આપણો કોન્સન્ટ્રેશન છે વેરિયેબલ એન્ડ ડેટા ટાઈપ્સ. સો PHP supports 7 different kinds of data type. The first is null. When you create a variable, જ્યારે તમે વેરિયેબલ ડિક્લેર કે ક્રિએટ કરશો પણ કોઈ પણ વેલ્યુ અસાઇન કરતા નથી તો એનો ડેટા ટાઈપ હશે નલ. ત્યારબાદ ઇન્ટીજર. ઇન્ટીજર આપણને ખબર છે કે 34, 45, 87 એમ હોલ નંબર જ સ્ટોર કરશે. ત્યારબાદ ફ્લોટ ઓર ડબલ, જે ફ્રેક્શન વેલ્યુઝ પણ અલાઉડ કરે, જેમ કે 89.98. આ રીતના ફ્રેક્શન વેલ્યુ આપણે ફ્લોટમાં સ્ટોર કરાવી શકીએ. ત્યારબાદ બુલિયન. બુલિયન accepts only true or false. No other values are allowed. ત્યારબાદ string. In PHP, a string data type is a container of character, whether it is single or multiple. જેમ C પ્રોગ્રામિંગ લેંગ્વેજની અંદર એક જ કેરેક્ટર હોય તો કેરેક્ટર ડેટા ટાઈપ અને કેરેક્ટર એરેને આપણે સ્ટ્રિંગ તરીકે ઓળખી શકીએ. અહીંયા એવું છે નહીં. અહીંયા તમારે મેલ ફિમેલ માટેનો જો કોડિંગ કરવું હોય તો MF કોડ પણ વાપરી શકો, અથવા તો મેલ ફિમેલ તો એને સ્ટ્રિંગ જ કન્સિડર કરવામાં આવશે.
સો નલ કોઈ પણ વેલ્યુ અસાઇન ના કરી હોય ત્યારે, ઇન્ટીજર, ફ્લોટ, ડબલ, બુલિયન અને સ્ટ્રિંગ. ત્યારબાદ બીજા જે ડેટા ટાઈપ છે એક એરે. એરે પણ અહીંયા ઇમ્પોર્ટન્ટ છે. એ આપણે લેટર ઓન એના વિશે વધારે ડિસ્કશન કરીશું. રિસોર્સિસ ડેટા ટાઈપ છે. રિસોર્સિસ આપણે ફાઇલ સાથે વર્ક કરીએ ત્યારે ઉપયોગ થશે. કઈ રીતના આપણે ફાઇલ સાથે એનો પોઇન્ટર, એક રિસોર્સિસને આપણે રફલી સી પ્રોગ્રામિંગ લેંગ્વેજના પોઇન્ટર તરીકે કન્સિડર કરી શકાય. અને જ્યારે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ ડેટા ટાઈપ સાથે વર્ક કરતા હોય ત્યારે ઓબ્જેક્ટ પણ ડેટા ટાઈપ છે. એટલે કે એરે, રિસોર્સિસ અને ઓબ્જેક્ટ જે ડેટા ટાઈપ છે આપણે લેટર ઓન ડિસ્કસ કરીશું. તો આ રીતના 8 અલગ અલગ ડેટા ટાઈપ PHP ની અંદર સપોર્ટ છે. અને એના માટે કમ્પેરિઝન માટે, ડિસ્પ્લે માટે આપણે પ્રોગ્રામ બનાવીશું કે મેં સૌથી પહેલા એક નંબર નામનો વેરિયેબલ બનાવ્યો. હવે અહીંયા પ્રિન્ટ કરાવવા માટે ઇકો સ્ટેટમેન્ટનો ઉપયોગ થાય છે. જેમ સી પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં પ્રિન્ટ કરાવવા માટે printf નો ઉપયોગ થાય છે, એમ PHP માં કોઈ પણ મેસેજને પ્રિન્ટ કરાવવા માટે ઇકો નો ઉપયોગ થશે. જેમ કે the type of variable number is, અને કોન્કેશન માટે ડોટ ઓપરેટર, get type of variable number. ત્યારબાદ હું નંબરની અંદર હવે સેમ વેરિયેબલની અંદર 12 અસાઇન કરું છું અને ફરીથી હું સેમ આ પ્રિન્ટ કરવા માંગુ છું. તો શું આઉટપુટ આવશે આપણે ચેક કરવા માંગીએ. તો અહીંયા હું કમ્પેર કરવા માંગુ છું. હવે હું રિફ્રેશ કરું તો એરર છે એ કરેક્ટ કરવી જોઈએ. ઓકે, અહીંયા હું સેમિકોલન ભૂલી ગયો છું. સી પ્રોગ્રામિંગ લેંગ્વેજની જેમ દરેકે દરેક સ્ટેટમેન્ટ સેમિકોલનથી એન્ડ થવા જોઈએ. અહીંયા જે રૂલ્સ છે એ મોસ્ટ ઓફ ધ સી પ્રોગ્રામિંગ લેંગ્વેજની જેમ જ છે. એવરી સ્ટેટમેન્ટ એન્ડ્સ વિથ ધ સેમિકોલન. સો વી કેન સી ધ ટાઈપ ઓફ વેરિયેબલ ઇઝ નલ અને ત્યારબાદ ધ ટાઈપ ઓફ વેરિયેબલ ઇઝ ઇન્ટીજર. હવે અનડિફાઇન્ડ વેરિયેબલ નંબર, કારણ કે એની કોઈ વેલ્યુ અસાઇન કરી નથી, એનો ટાઈપ નલ છે, પણ આપણને એક યુઝર વોર્નિંગ્સ આપે છે. તો યુઝર વોર્નિંગ ન આપવા માટે આપણે વેલ્યુ અસાઇન કરી શકીએ. હું ખાલી એને એ પ્રિન્ટ ડિસ્પ્લે કરાવવા માંગતો હતો કે એનો ડેટા ટાઈપ નલ છે, કારણ કે કોઈ વેલ્યુ અસાઇન થયેલી નથી. બીજો એક પ્રશ્ન અહીંયા એ થાય કે આપણે આઉટપુટને ફોર્મેટ કરવું છે અને જે આ આઉટપુટ છે એને નેક્સ્ટ લાઇનમાં ડિસ્પ્લે કરાવવું છે. તો જેમ આપણે /n નો ઉપયોગ કરતા હતા એવો અહીંયા કોઈ આલ્ફાબેટ નથી, એટલે આપણે HTML ટેગ કોન્કેટ કરવાની થશે. અને જ્યારે તમે BR નો ઉપયોગ કરશો એટલે તમારે નેક્સ્ટ લાઇનની અંદર આઉટપુટ આવશે. ધી ઇન્ટરેસ્ટિંગ પાર્ટ ઇઝ, જ્યારે તમે વ્યૂ પેજ સોર્સ જોશો એટલે તમે જોઈ શકો છો કે સર્વર ઉપરથી આઉટપુટ કેટલું આવ્યું કે ધ ટાઈપ ઓફ વેરિયેબલ નંબર ઇઝ નલ અને ધ ટાઈપ ઓફ વેરિયેબલ નંબર ઇઝ ઇન્ટીજર. બંનેની વચ્ચે BR સ્ટેટમેન્ટ આવ્યું. હવે આ વેબ બ્રાઉઝરની રિસ્પોન્સિબિલિટી થઈ પડે છે કે વેબ બ્રાઉઝર BR ને એક્ઝિક્યુટ કરીને એનું આઉટપુટ જનરેટ કરે. તો અહીંયા નલ પ્રકારનો ડેટા ટાઈપ સપોર્ટ કરે છે, એ આપણે પ્રૂવ કર્યું. હવે યુઝર વોર્નિંગ ન આવે એટલા માટે આપણે સૌથી પહેલા અહીંયા 12 અસાઇન કરી દઈએ છીએ, એટલે ઇન્ટીજર બની જશે. ત્યારબાદ 12.0 અને હવે પછીનું જો આપણે આઉટપુટ ચેક કરીએ તો યુઝર વોર્નિંગ નહીં આવે અને ધ ટાઈપ ઓફ વેરિયેબલ નંબર ઇઝ ઇન્ટીજર અને ડબલ. અને અહીંયા જો આપણે વ્યૂ પેજ સોર્સ ક્લિક કરીશું તો આ BR એ વેબ બ્રાઉઝર એટલે કે સર્વર ઉપર માત્ર PHP કોડ એક્ઝિક્યુટ થશે. સર્વર દ્વારા માત્ર ને માત્ર તમે જે આ મેન્શન કર્યું કે સ્ટાર્ટ ઓફ ધ PHP, એટલે એક આ પ્રકારનું ઇન્ડિકેશન છે કે જે કોડ તમારે સર્વર ઉપર એક્ઝિક્યુટ કરાવવો હોય એ તમારે PHP ટેગની અંદર લખવો પડે.
આ બંનેની વચ્ચે રહેલો કોડ જ માત્ર સર્વર ઉપર એક્ઝિક્યુટ થશે. બાકી કોઈ પણ કોડ હોય, જેમ કે હું અહીંયા લખું h1 જે HTML છે, માય ફર્સ્ટ પ્રોગ્રામ, એ સર્વર દ્વારા રન થશે નહીં. સર્વર એટલો જ કોડ એક્ઝિક્યુટ કરશે જે તમે PHP અને એન્ડ PHP ટેગની વચ્ચે લખેલો હશે. તો આપણે દરેક HTML ટેગ આમાં યુઝ કરી શકીએ PHP માં, પણ મેક શ્યોર કે જો તમે PHP કોડની અંદર સીધી BR ટેગ યુઝ કરી તો એ એરર આવશે, કારણ કે BR એ PHP દ્વારા સમજી શકાશે નહીં અને અહીંયા એરર ડિસ્પ્લે કરશે. એટલે તમારે જે BR ટેગ છે, જે PHP જેને તમારે ક્લાયન્ટ મશીન સુધી ફોરવર્ડ કરવાની છે, એને તમારે આ રીતના મેસેજ તરીકે કન્સિડર કરાવવી પડશે. ત્યારબાદ જ એ PHP કોડ એક્ઝિક્યુટ થઈ શકશે. તો આપણે PHP અને HTML કોડ એક સાથે લખી શકીએ, પણ ધ્યાન રાખવાનું કે HTML એ PHP દ્વારા નહીં સમજી શકાય, એટલે એને આપણે એક મેસેજ તરીકે ટ્રીટ કરીશું અને વેબ બ્રાઉઝર સુધી એ મેસેજ આવશે, પછી એનું આઉટપુટ એ કન્વર્ટ કરી આપશે. તો પહેલો જે ડેટા ટાઈપ હતો ઇન્ટીજર, બીજો ડેટા ટાઈપ હજી આપણે અહીંયા જો બીજા ડેટા ટાઈપની ચેક કરીએ વેલ્યુ અસાઇન કરીને, કોપી પેસ્ટ મલ્ટિપલ ટાઈમ થઈ શકે. હવે હું અહીંયા સ્ટ્રિંગ મેન્શન કરાવવા માટે 12 લખીશ. ત્યારબાદ ટ્રુ, ધેટ ઇઝ બુલિયન. એવરી ટાઈમ આપણે BR લખીશું. ઓબ્જેક્ટ, રિસોર્સિસ અને એરે આપણે લેટર ઓન ડિસ્કસ કરવાના છીએ. ફાઇલ હેઝ બીન સેવ્ડ અને હવે અહીંયા રિફ્રેશ કરીએ તો 12 એ સ્ટ્રિંગ થયું અને આને ટ્રુ સીધું અસાઇનમેન્ટ કરવું પડશે, નહીતર એ વેરિયેબલ કન્સિડર કરી લેશે. તો હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ટ્રુ અથવા તો ફોલ્સ લખીએ તો બુલિયન ડેટા ટાઈપ છે. તો આ રીતના આપણે PHP માં વેરિયેબલ ડિક્લેર કરી શકીએ. પછી એની અંદર કઈ રીતના રૂલ્સ ક્રિએટ કરી શકાય અને કેટલા ડેટા ટાઈપ છે એ આજના લેક્ચરમાં જોયું. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે ઓપરેટર્સ વિશે, PHP ઓપરેટર વિશે ડિસ્કશન. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ માય channel.